હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચોખાના લોટમાંથી ઢોસા। તો સવારમાં ફટાફટ નાસ્તો બનાવવો હોય તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે। ઢોસા ખાવા તો બધાને ગમે છે, પણ ઢોસાનું બેટર તૈયાર કરવામાં થોડો ટાઈમ લાગે છે, કેમ કે બેટરને ફર્મેન્ટેશનની જરૂર હોય છે। તો જો તમને ઢોસા ખાવાની ઈચ્છા થાય તો આ આથા વગરના ઢોસા તમે ફટાફટ બનાવી શકો છો। ઇન્સ્ટન્ટ ઢોસા બનાવવા માટે આપણે લઈશું એક મિક્સિંગ બાઉલ અને એમાં આપણે 1 કપ ચોખાનો લોટ ઉમેરી દઈશું। હવે એમાં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે તે ઉમેરી દઈએ। જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો। સાથે આપણે આ ઢોસાને હેલ્ધી અને કલરફુલ બનાવવા માટે એક મીડિયમ સાઇઝના ગાજરને છીણીને ઉમેરી દઈશું। થોડા ધાણા એડ કરી દઈશું। 1 ટીસ્પૂન જીરું એડ કરી દઈએ। અહીં મેં 6 થી 7 કરી પત્તા ઝીણા સમારીને લીધા છે તે એડ કરી દઈશું। 2 લીલા મરચાં ઝીણા સમારીને એડ કરીએ। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે તમે જે કપ કે કટોરીના માપથી ચોખાનો લોટ લીધો હોય એ જ કપ કે કટોરી પ્રમાણે 2 કપ કે 2 કટોરી પાણી એડ કરવું। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। તો બેટર બનાવવાની કોઈ ઝંઝટ જ નથી, બસ એમાં પાણી ઉમેરીને શાકભાજી ઉમેરો અને હલાવી લો, તમારું બેટર તૈયાર। તમે ડાયરેક્ટ આ બેટરથી ઢોસા બનાવી શકો છો, પણ આપણે આ ઢોસા સાથે સર્વ કરવા માટેની ચટણી બનાવીશું। તો જ્યાં સુધી આપણે ચટણી બનાવીએ ત્યાં સુધી આ બેટરને ઢાંકીને રેસ્ટ કરવા દઈએ। તો ચટણી બનાવવા માટે આપણે એક પેનમાં 2 ટેબલસ્પૂન સિંગદાણા ઉમેરી દઈએ। સિંગદાણાને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકી દઈશું। તો આપણા સિંગદાણા હવે શેકાઈ ગયા છે, એને આપણે એક બાઉલમાં લઈને એને ઠંડા થવા દઈએ અને આપણે એના ફોતરા નીકાળી દઈશું। હવે આપણે એ જ પેનમાં 2 ટેબલસ્પૂન સફેદ તલ એડ કરી દઈશું અને એને પણ આપણે એકાદી મિનિટ લો ફ્લેમ ઉપર ચડવા દઈશું। એકાદી મિનિટ થઈ જાય અને તલ આ રીતે ફૂટવા લાગે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તલને ઠંડા થવા દઈએ। હવે એક મિક્સર જાર લઈશું, એમાં આપણે શેકીને રાખેલા તલ એડ કરી દઈશું। સિંગદાણા એડ કરી દઈએ। સિંગદાણા ઉપરથી મેં ફોતરા નીકાળી દીધા છે। 2 ટેબલસ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશું। 3 લસણની કળીને એડ કરી દઈએ। લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। 1 લીલા મરચાંને સમારીને એડ કરી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ। 1 ટીસ્પૂન જેટલું આપણે લીંબુનો રસ એડ કરી દઈશું અને આપણે થોડું પાણી ઉમેરી દઈશું। હવે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી દઈએ। તો ખૂબ જ સરળતાથી બધું જ પીસાઈ ગયું છે। તમને જેટલી ચટણી થીક જોઈએ એ પ્રમાણે પાણી એડ કરી ગ્રાઇન્ડ કરી લેવાનું। હવે આ ચટણીને આપણે એક બાઉલમાં લઈ લઈએ। તો આ ચટણીના ટેસ્ટને બમણો કરવા માટે આપણે એમાં વઘાર કરીશું। એ માટે વઘારિયામાં 1 ચમચી તેલ એડ કરી દઈએ। તેલ ગરમ થાય પછી એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કરી દઈશું। રાઈ અને જીરું ક્રેકલ થાય પછી આપણે 1/4 ચમચી હિંગ એડ કરી દઈએ। 6 થી 7 કરી પત્તા એડ કરીશું અને 1 લાલ મરચું એડ કરી દઈએ। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ। હવે આપણે આ વઘારને ચટણી ઉપર રેડીશું। તો આ વઘારને ચટણીમાં સારી રીતે મિક્સ કરી લઈએ। આ ચટણીને તમે માત્ર આ ઢોસા સાથે જ નહીં પણ નોર્મલ ઢોસા, ઇડલી, ઉત્તપમ વગેરે સાથે સર્વ કરી શકો છો અને 5-6 દિવસ માટે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો। તો આ બાજુ આપણું બેટર પણ સેટ થઈ ગયું છે। તો આ રીતે આપણું બેટર એકદમ પાતળું હોવું જોઈએ, થીક બિલકુલ ન હોવું જોઈએ। જો તમારું બેટર થોડું થીક હોય તો એમાં પાણી એડ કરીને આ રીતનું પાતળું કરી લેવાનું, કેમ કે લોટની ક્વોલિટી ઉપર પણ પાણી ડિપેન્ડ કરે છે। હવે ઢોસા બનાવવા માટે એક નોનસ્ટિકનો તવો લીધો છે અને એના ઉપર તેલ લગાવી દઈએ, જેથી ઇઝીલી ઢોસા તવા ઉપરથી નીકળી જાય। જ્યારે તમે બેટરને તવા ઉપર ઉમેરો એ પહેલાં એકવાર સારી રીતે બેટરને હલાવી લેવાનું, કેમ કે ચોખાનો લોટ નીચે બેસી જાય છે। તો આ રીતે 2 થી 2.5 ચમચા બેટરને તવા ઉપર પાથરી દઈશું।
આને ખૂબ જાડું નહીં પાથરવાનું, આને એકદમ પાતળું અને જાળીદાર જ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર સરસ પથરાઈ ગયું છે. હવે આપણે એને લો ટુ મીડિયમ ગેસ ઉપર ચડવા દઈશું. જ્યારે ઢોસો ચડી જશે ત્યારે પોતાની રીતે જ એની કિનારી તવાથી છૂટી પડવા લાગશે. તો પહેલાં આપણે આ રીતે ઢોસાને તવાથી અલગ કરી લઈશું. તો બિલકુલ પણ ઢોસા ફાટશે નહીં અને ખૂબ જ આસાનીથી ઢોસો તવાથી અલગ થઈ જશે. આ ઢોસા હેલ્ધી પણ છે કેમ કે આપણે એમાં ગાજરનો ઉપયોગ કર્યો છે અને ગાજર નાખવાથી ઢોસા ખૂબ જ કલરફુલ દેખાય છે. તો આપણો ઢોસો એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયો છે. એને આપણે પ્લેટમાં લઈએ અને બીજો ઢોસો બનાવીશું. બીજો ઢોસો બનાવવા માટે ફરીથી તવાને તેલથી ગ્રીસ કરી લેવાનો અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની અને બેટરને એકવાર હલાવી લેવાનું કેમ કે આ ચોખાનો લોટ નીચે બેસી જાય છે. તો જ્યારે ઢોસા બનાવો ત્યારે બેટરને હલાવીને જ લેવાનું અને ફરીથી આ રીતે આપણે 2 થી 2.5 ચમચા જેટલું બેટરને તવા ઉપર આ રીતે પાથરી દઈએ. બેટરને તવામાં પાથરો ત્યારે ધ્યાન રાખવાનું કે બેટરને પહેલાં કિનારી તરફ પાથરવાનું ને પછી વચ્ચે પાથરવાનું. 2 થી 3 મિનિટમાં આ ઢોસો પણ તૈયાર થઈ ગયો છે. તો છે ને આ ઢોસા બનાવવા ખૂબ જ સહેલા. જો તમે રસોઈ શીખી રહ્યા છો તો પણ આ ઢોસા ઇઝીલી બનાવી શકશો. આમાં ન તો બેટર બનાવવાની ઝંઝટ કે ઢોસા તૂટવાનો ડર. ખૂબ જ આસાનીથી આ ઢોસા તમે બનાવી શકશો. તો તમે જોઈ શકો છો ઢોસામાં ખૂબ જ સરસ જાળી પડી છે અને એકદમ સરસ ક્રિસ્પી ઢોસા બન્યા છે. તો તમે પણ જરૂરથી એકવાર આ ઢોસા બનાવવાનો ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે આ ઢોસાને આપણે જે ચટણી બનાવી છે તેની સાથે સર્વ કરીશું. ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.